जय स्वामीनारायण वाला विद्यार्थ मित्रों, आज आप अभ्यास बे कार्य विभक्ति परिचय जे विषय आप अभ्यास करीशू। जो थोड़ा बाकी है जे कोठाओ तेना विषय आज आप अभ्यास करीशू। तो वाला विद्यार्थ मित्रों, अपने फल अकारण अपुष्पलिंग शब्द सुधी जोई गया था। हवे अहीं केटलाक गुजराती जे संस्कृत भाषांतर એ અનુવાદ કરવાનો ઉપક્રમ આપ્યો છે, તો આપણે એ પણ એક વાક્ય જોઈ લઈએ, કેમ કે આ ફક્ત પાસેન્દર માટે છે, તો આને પરીક્ષાલક્ષી ધ્યાનમાં લેવાનું હોતું નથી, પણ આપણે એક વાક્ય જોઈ લઈએ। બાળક કે આ વાક્યમાં મુખ્યલા અંકો છે તે વિભક્તિ સૂચવે છે, તે મુજબ વિભક્તિ વાપરીને અનુવાદ કરવાનો છે। તો બાળક દૂધ પીવે છે, બાળક દૂધ પીબતી અસ્તિ, એટલે કે તી ત્યાં પીબતી એ પણ એ રૂપ આવે છે। એમાં ઘણા બધા વાક્યો છે, તો આપણે ફક્ત એનું પાસંદર જ કરવાનું છે, ધ્યાનમાં લેવાનું નથી। તો આપણે આગળ હવે બીજા પણ રૂપો આપણે અભ્યાસ કરીશું। હવે અહીં સર્વનામ, તો કે સર્વનામ કે વાક્યમાં ક્યારેક નામ પદોને બદલે સર્વનામ પદ પણ વપરાય છે। જો કે સંસ્કૃતમાં આવા સર્વનામ પદો ઘણા છે, પરંતુ તેમાંથી માત્ર નીચેના નિયત સર્વનામ પદો અને તેમના રૂપોનો પરિચય મેળવીશું। તો અસ્મદ એટલે હું, તો અસ્મદ એટલે હુંના વાક્યો આપણે હું શું કરું છે, તો એક વચન, દ્વિવચન અને બહુવચન। તો પ્રથમ વિભક્તિમાં અહમ, આવામ, વયમ, હું, અમે, અમે બધા, એક માટે ફક્ત એક, દ્વિવચન માટે બે, અને બેથી વધારે તો વયમ, અમે બધા। દ્વિતીયમાં માં, મા, આવામ, નો, અસ્માન, તૃતીયામાં મયા, આવાભ્યામ, અસ્માભિ, ચતુર્થીમાં મહાન, મે, આવાભ્યામ, નો, અસ્મભ્યમ, ન, પંચમીમાં મત, આવાભ્યામ, અસ્મત, ષષ્ઠી મમ, મે, આવયો, નો, અસ્માકમ, ન, સપ્તમી મય, આવયો, અસ્માસુ। હવે આ હુના હતા, હવે તું, ફક્ત મારા માટે કહેવું કે અહમ ગચ્છામી, હું જાઉં છું, અમે બે જણા જતા હતો કે આવામ ગચ્છામ, અમે બે જઈએ છીએ, બેથી વધારે હતો કે વયમ ગચ્છામ, તો અમે બધા જઈએ છીએ, આ ફક્ત આપણા માટે જ છે, એકથી બે કે બેથી વધુ, એમ એ રીતે મામ, હું, અમે બધા, અમે અને અમે અસમાન, અમે બધા, એ બધાને લાગુ પડે છે, એ રીતે આગળ પણ છે। હવે તું માટે, સામેની વ્યક્તિ માટે કહ્યું છે, તો એક પ્રથમ ત્વમ કે તું, દ્વિવચન યુવામ તમે, અને બહુવચન યુવામ તમે બધા, ત્વમ ગચ્છામી, યુવામ ગચ્છામ, યુવામ ગચ્છાવહ, તમે તું જાય છે, તમે બે જાઓ છો, તમે બંને જાઓ છો, એ રીતે ત્વામ, યુવામ, યુષ્માન, તૃતીયામાં ત્વા, યુવાભ્યામ, યુષ્માભી, ચતુર્થીમાં તુભ્યમ, તે, યુવાપામ, વ્યામ, યુષ્માભ્યમ, વહ, પંચમી ત્વત, યુવાપામ, યુષ્માદ, ષષ્ઠી તવ, તે, યુવયો, ત્વામ, યુષ્માકમ, વહ, સપ્તમી ત્વય, યુવયો, યુષ્માસુ। તો આ બંને સર્વનામના રૂપો ત્રણેય લિંગમાં એક સરખા હોય છે, તો વળી સર્વનામના પદને સંબંધન હોતું નથી। કોઈ સર્વનામ પદ બધાના માટે, સર્વનામ એટલે કે દરેકને લાગુ પડે એટલે સર્વનામ પદ કહેવાય, નામને પદને જે પદ મૂકવામાં આવે એને શું કહેવાય, સર્વનામ, તો એને સંબોધન હોતું નથી। તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આ સર્વનામના હું અને તું એ જોઈ લીધું, તો હવે તદ્દતે પુલ્લિંગ માટે જોઈ આપીએ। આમાં પણ ત્રણેયમાં છે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ। તો વિદ્યાર્થી મિત્રો, તદ તે પુલ્લિંગમાં જોઈએ, તો એક વચન સ, તે, તેઓ અને તેઓ બંને, તો પ્રથમમાં સ વપરાશે પુલ્લિંગ માટે, તો, તે, દ્વિતીયમાં તમ, તો, તાન, તૃતીયા તે, ન, તાભ્યામ, તે, ચતુર્થી તસ્મૈ, તાભ્યામ, તેભ્ય, પંચમી તસ્મા, તાભ્યામ, તેભ્ય, ષષ્ઠી તસ્ય, તયો, તેષામ, સપ્તમી તસ્મિનમ, તયો, તેષુ। આમ પુલ્લિંગ માટે આ શબ્દો મૂકવામાં આવે છે। જ્યારે કોઈ સ્ત્રીલિંગ શબ્દ હોય, સ્ત્રીલિંગ માટે કહેવામાં આવે, તો તદ તે, તો એકવચન, દ્વિવચન અને બહુવચન, પ્રથમામ સા, તે, તા, અહીંયા જો પુલ્લિંગ માટે સ થઈ તો સ્ત્રીલિંગ માટે સા, સા છાયા, હા, તો છોકરી છે છાયા, તો સા વપરા છે, અને સ મૌલિક હોત, તે મૌલિક પુરુષ છે, પુલ્લિંગ છે, માટે સ વપરા છે, અને અહીંયા શું વપરાશે, સ્ત્રીલિંગ છે, માટે સા,
તે બંને જણા માટે છે બરોબર તે ગચ્છતિ તે બંને જાય છે તા તાં તે તહા તયા કાવ્યમ તાભી તસ્મૈ તદ્યમ તભ્ય તશ્યા તભ્યમ તભ્ય તશ્યા તયો તાસામ તાસામ તયો તાસુ એ રીતે તદ તે નપુંસકલિંગ માટે પણ વપરાય છે જેમ સ્ત્રીલિંગ અલગ અલગ પુલ્લિંગના ને તમને નપુંસકલિંગના પણ સર્વનામના રૂપો જોવા મળે છે તો પ્રત્યેક વચન દ્વિવચન બહુવચન જોઈએ તો કે પ્રથમા તત તે તાની તત તે આ તાની તૃતીયમાં તે ને તાભ્યામ તેહી તસ્મૈ તાભ્યામ તેભ્યમ તસ્મા તાભ્યામ તેભ્યમ તસ્ય તયો તેષામ તસ્મિન તયો તેષુ તો આ રીતે નપુંસકલિંગના પણ જોવા મળે છે એ જે સ્ત્રીલિંગ પુલ્લિંગ પછી ત્રીજું જે નપુંસકલિંગ છે દાખલા તરીકે પર્વત કેવો છે તો તત પર્વત આગળ લખવાની બરોબર તત પર્વત દ્રશ્યતિ તે પર્વત દેખાય છે તો નપુંસકલિંગના માટે પણ એ આ રૂપો આપણે તૈયાર કરવા પડશે તો આપણે સર્વનામના રૂપોમાં ત્રણ જોયા પુલ્લિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ તો વિદ્યાર્થી આ રીતે યત એટલે જે યત એટલે આ ને કિમ એટલે કોણ અથવા શું ના પણ ત્રણેય લિંગમાં જુદા જુદા રૂપો થાય છે યજ્ઞના પણ સ્ત્રીલિંગ પુલિને નપુંસકલિંગ જે એતદના પણ સ્ત્રીલિંગ પુલિને નપુંસકલિંગ કિમ એના પણ સ્ત્રીલિંગ પુલિંગ અને નપુંસકલિંગ આ ત્રણેય ત્રણ એ આપણને જોવા મળે છે તો વિદ્યાર્થીઓ આપણે આપણે સર્વનામના એ રૂપો જોયા હવે આગળ થોડું એનું આપણે અભ્યાસ કરીએ તો વિદ્યાર્થી મિત્રો જો ભાષણ અને સ્વાધ્યાયની અંદર પણ આપણે જોઈએ તો એક વચન દ્વિવચન એ બહુવચન આપણે દેવ આપીશું તો અહીંયાનું કે દેવ રૂપ હશે તો આગળ એક વચન શું થાય દેવ અહીંયા બહુ દ્વિવચન બે જણા છે તો દેવો અને બેથી વધારે હોતો દેવા હવે એ પ્રમાણે શાળાએ આપ્યું છે તો આપણે હવે દ્વિવચનમાં શું થશે વિદ્યાર્થી મિત્રો શાળાભ્યામ અને શાળાભિહી એ રીતે એક ત્રીજી તૃતીય ભક્તિમાં એક વચન દ્વિવચન આપ્યું નથી બહુ વચન આપ્યું છે વૃક્ષેશુ તો શું થશે વૃક્ષે વૃક્ષયો વૃક્ષેશુ ચોથામાં કવિ આપ્યું છે તો શું થશે કાવ્યો કવિનામ પાંચમામાં બહુવચનમાં આપ્યું છે અને શક્તિ શક્તયા અથવા શક્તિઓ શક્તિનામ એક વચનમાં તૃતીય આપ્યું છે જનની દ્વિવચનની બહુવચન નથી આપ્યું તો જનની તો શું થશે જનીના અભ્યામ જનીન અભ્ય સાતમામાં પણ રીતે આપ્યું છે ભાનુમાં ભાનુ ભાનુ અને ભાનુન હવે આઠમાં એક વચન આપી દીધું છે અગ્નિ તો શું થશે દ્વિવચનમાં અગ્નિ અને ઘણા બધા બહુ રીતે તો અગ્નિન હવે દ્વિવચનમાં આપ્યું છે હે દેવ્યો તો શું હે દેવી હે દેવ્યો હે દેવ્ય એ રીતે એના રૂપો આપણે જે આપણે તૈયાર કરશું વિદ્યાર્થી તો જ આપણે આવડશે કે એક વચનમાં શું થાય દ્વિવચન અને બહુવચન થાય એ રીતે હવે નિદર્શનાર્થ શબ્દ રૂપાણી ચિહ્નુત એટલે કે યોગ્ય શબ્દ શોધો દાખલા તરીકે તૃતીયા એક વચન શું થાય તૃતીયા એક વચન તો આપણે એક વચનમાં જોયું હતું દેવ તો અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો કે અહીં થશે એક વચન આપણે શોધવાનું છે તો શું થશે એક વચનની અંદર તૃતીયા એક વચન તો એક વચનમાં શું થશે જ્ઞાનેન સપ્તમી દ્વિવચનમાં શું થશે વિદ્યાર્થી મિત્રો સપ્તમી દ્વિવચનમાં આપણે આગળ જોયું તો એ આપણે ખોટો આવડો જોઈએ તો આવડે તો હસ્તયો ષષ્ઠી દ્વિવચનમાં શું થશે વિદ્યાર્થી મિત્રો ષષ્ઠીમાં તો દેવ્યો પ્રથમા બહુવચનમાં શું થશે શક્તય અને દ્વિતીય દ્વિવચનમાં શું થશે વિદ્યાર્થી મિત્રો મુનિ તો આ પ્રમાણે આપણને બધા રૂપો તૈયાર કરવા પડે વિદ્યાર્થી મિત્રો તો આપણે એક વચન દ્વિવચન અને બહુવચન એકથી સાત સુધીને આપણે તૈયાર કરવા પડે એ રીતે અધોલિખાની પદાની વિભક્તિ વચનમ તો ઉદ્ધમેન તો કયું હશે ઉદ્ધમેન તૃતીય એક વચન દેવાન તો દ્વિતીય બહુવચન સંસારે સપ્તમી એક વચન છાત્રાણા ષષ્ઠી બહુવચન હિમાલયા પંચમી એક વચન દેશેશુ સપ્તમી બહુવચન છાયામ તો સપ્તમી એક વચન ઋષિ ભીહી તો તૃતીય બહુવચન સડક તો
સપ્તની એક વચન અને મારયા તો તૃતીયા એક વચન. આ રીતે અર્થમ આદુત્ર કોષ્ટ યોગ્ય શબ્દ છે તો વિશ્વમાં, તો વિશ્વમાં અંદર શું થશે વિદ્યાર્થી મિત્રો, વિશ્વે, એનું ગુજરાતી સંસ્કૃતમાં શું થશે વિશ્વે. એ રીતે વચનો દ્વારા, તો શું થશે વચનો દ્વારા ઉક્તિ બિહી, ઉક્તિ બિહી. પછી બે ખેતરોમાંથી, તો બે છે તો ક્ષેત્રાભ્યામ, રાજ્યોના તો રાજ્યનામ, અને વિદ્યાનું તો વિદ્યાય વિદ્યાયા. એ રીતે એવું કે રૂપોળો કે ખાલી પુસ્તક લગાવી પઠતી, તો એક વચન છે શું થશે પઠતી તી, તો એક વચન માટે તો શું આવશે છાત્ર, વિદ્યાલય પુસ્તક વાંચે છે. ક્રીડાંગણે ખેલત, તો આમાં બહુવચન છે તો ક્રીડક કહો, ક્રીડક કહો. કાર્યગુરુ નમામી, તો એક વચન માટે છે તો વિદ્યાર્થી શું આવશે એક વચન માટે અહમ ગુરુ નમામી, અહમ ગુરુ નમામી. દર્શનાય ગચ્છતિ, તો દર્શન માટે જાય છે, બહુવચન છે તો ભક્તો, તો ભક્તા. સરસ્વતી વંદામહે, મહે આવે તો બહુવચનમાં છે તો અમે બધા જ, તો વયમ સરસ્વતી વંદામહે. તો અહીંયા છે વને અવસનમ, તો મુનિ, મુનયઃ બહુવચન છે એથી વધારે છે મુનયઃ. પછી રાજકુલુ સેવંતી, તો પંડિતા, બહુવચન છે પંડિતા. કી લિખતી, તમે શું લખો છો બહુવચન છે, તો શું હશે સહ, સહ કેમ લિખતી. એ રીતે વિદ્યાર્થી મિત્રો મૂળ શબ્દમાં મૂકવાનું છે શીતલેલાન સંતોષ ભવતી, તો શું થશે કે જલે ન, જલ છે તો બહુ એક વચનમાં જલે ન. પાંડવા અવસનન, તો વિરાટનગરે. કાર્યાણી સિદ્ધંતી, તો શું આવશે ઉદ્યમેન, ઉદ્યમેના કાર્યાણી સિદ્ધંતી. વયમ રાષ્ટ્ર, રાષ્ટ્રસ્ય. મસ્તકે, તો મસ્તકે આવશે. સુખ, તો સુખમ આવશે. જ્યેષ્ઠ, તો જ્યેષ્ઠા નામ. શરણ, તો શરણમ. ગુરુ, તો ગુરો. અને ભૂમિ, તો ભૂમો. બહુવચન શીના માટે. આ રીતે વિદ્યાર્થી મિત્રો અને સ્વાધ્યાય, તમે ફક્ત ઓનલી ફક્ત અભ્યાસ બે કારક વિભક્તિનું ફક્ત સ્વાધ્યાય લખવાનું છે, બીજું કંઈ લખવાનું નથી. તો તમે આનું સ્વાધ્યાય લખી લેજો. અને વિદ્યાર્થી મિત્રો, અને આપણે હવે શાળા શરૂઆત થવાની તૈયારી છે, તો કંઈ ખબર ના પડે તો આપણે વર્ગમાં આવીને ફરી આપણે એનો અભ્યાસ કરીશું. જય શ્રી સ્વામિનારાયણ.